नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી અને હું છું લુબના ખાન. જોઈએ તમામ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સમાચાર સુપરફાસ્ટમાં. પીએમ મોદીએ ભાજપ કાર્યાલય કમલમની મુલાકાત લીધી. કમલમ પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સહિત આગેવાનો રહ્યા હાજર. પ્રધાનમંત્રી મોદીએ કોર ગ્રુપ સાથે બેઠક કરી. મુખ્યમંત્રી સહિત કોર કમિટીના સભ્યો હાજર રહ્યા. गांधीनगर में पीएम मोदी ने डिनर डिप्लोमसी कोर कमिटी ने बैठक बाद कमलम में लीधो डिनर. कोर कमिटी ना सभ्यों साथे डिनर करियो. पहली बार पीएम मोदी नो आ प्रकार नो कार्यक्रम. पहली बार पीएम कोर कमिटी ना सभ्यों ने मळ्या. मारुति सुजुकी ने भारत में आव्याने 40 वर्ष पूर्ण थया. जेने लईने गांधीनगर ना महात्मा मंदिर खाते कार्यक्रम रखायो. कार्यक्रम में प्रधानमंत्री सुजुकी ना बे प्रोजेक्ट नो शिलान्यास कर्यो. सुजुकी कंपनी टूंक समय में गुजरात में इलेक्ट्रिक व्हीकल मेन्युफेक्चरिंग प्लांट लगावशे. बेटरी मेन्युफेक्चरिंग प्लांट और मांडवी तालुका में ऑटोमोटिव रिसाइक्लिंग फेसिलिटी में रूपया 10,000 करोड़ रोकाण करशे. सुजुकी ना कार्यक्रम में प्रधानमंत्री मोदी नु संबोधन. कहूं छेल्ला 8 वर्ष में भारत जापान संबंधों नवी ऊंचाई पर गया. आज गुजरात देश में नहीं पूरी दुनिया में टॉप ऑटोमोटिव मेन्युफेक्चरिंग हब बनी उभरू. प्रधानमंत्री मोदी गुजरात ने लेने कहूं कि एक तरफ राज्य और बीजी तरफ देश नू एक साथ चालव बहु मोटी बात. पीएम कहूं तमे जे पण सपना लेने चाल छो तेने गति आपवा राज्य और केंद्र सरकार क्याय पाछड़ नहीं रहे. पीएम मोदी कच्छ में भूकंप स्मृति वन नू कर्यु लोकार्पण. सीएम अने सीआर पाटिल रह्या उपस्थित. पीएम मोदी कच्छवासियों ने अमूल्य भेट आपी. पीएम मोदी भुजिया डूंगर पर 400 करोड़ खर्चे आकार पामेला स्मृतिवन नु लोकार्पण कर्यु. जे देश नु प्रथम अर्थक्वेक मेमोरियल पार्क बन्यो. प्रधानमंत्री मोदी कच्छ में स्मृतिवन की मुलाकात लीधा बाद कर्यु ट्वीट. लख्यु स्मृतिवन की मुलाकात खूब ज करुण हती. स्मृतिवन ए मृत्यु पामेला लोकोनी स्मृति ने जाळवी राखवा अने कच्छनी सहज हिम्मत ने उजागर करवानो प्रयास. वडाप्रधान नरेन्द्र मोदी ना कच्छना भूज में भव्य रोड शो योजायो. 3 किलोमीटर लांबो रोड शो योजायो. मोटी संख्या में जनमेदनी उमटी. बाद में पीएम मोदी ड्रीम प्रोजेक्ट स्मृतिवन की करी मुलाकात. प्रधानमंत्री मोदी कच्छ यूनिवर्सिटी में सभा ने संबोधन कर्यु. जनसभा में 2 થી 2.5 લાખ जेटली जनताए मोदी नु स्वागत कर्यु. प्रधानमंत्री लोकोनु अभिवादन झील्यु. कच्छ यूनिवर्सिटी ग्राउंड में पीएम मोदी जनसभा ने संबोधन कर्यु. कच्छी भाषा में भाषण की शुरुआत करी. कहूं स्मृतिवन समग्र देश की वेदना प्रतीक. 2001 की तबाही बाद कच्छ में थयेलू काम अकल्पनीय. सीएम भूपेन्द्र पटेले कच्छ यूनिवर्सिटी में प्रजा ने संबोधी. सीएमए कच्छनी विकास गाथा वर्णवी. कच्छनी नर्मदा पाणी थी वंचित राखनार विरोधीओ पर कर्या आकरा प्रहार. नर्मदा योजना नो विरोध करनारा पर वरसिया मुख्यमंत्री भूपेन्द्र पटेल. नर्मदा योजना में रोड़ा नाखना ने अर्बन नक्सलवादी गणाव्या. कहूं मेघा पाटकरे कच्छ ने 50 वर्ष तरस्यू राख्यु. तो जीतू वाघाणी संबोधन करी रहा छे. सीधा जईशु त्यां. सुजुकी ना 40 वर्ष ए गुजरात नी अंदर सुजुकी ना सौ लोगों ने जापानीज ए गुजरात में आवे. गुजरात अने जापान ये बने ना कल्चर नी वात बने ना विकास नी वात. एक राज्य जापान नी साथे काम करे एवं एक गुजरात राज्य अने एमा पण हजारों हजारों करोड़ रुपया ना रोकाणो एनी जाहेरात ये पण आजे थई छे. अमने आनंद छे एक कार्यकर्ता तरीके कोर कमिटी ना सौ सीनियर आगेवानोए मनी प्रदेश अध्यक्षश्री अने मनी मुख्यमंत्रीशी द्वारा वडाप्रधान श्रीने विनंती करवामां आवेली के कोर कमिटी ने पण साहेब मार्गदर्शन आपे मळे हळवी वातो थाय. अने माननीय वडाप्रधान श्री मने कहता आनंद छे के बीजी वार विश्वना सौथी लोकप्रिय नेता तरीके आजे पुनः एक वार एने फरी एक वार विश्वना लोकप्रिय नेता तरीके प्रस्थापित थया छे. एवा वक्ते कमलम में ज्यां भारतीय जनता पार्टी नो विचार भारतीय जनता पार्टी नो काम कार्यकर्ताओं थकी सरकार की योजनाओं जनता जनार्दन सुधी छेवाड़ा मणस ने आग कई रीते लई शक एना अनेक लोग आ कमलम में आ कार्य में भारतीय जनता पार्टी में पोता जीव पर नड़ा है.
समय અને બલિદાનો પણ આપ્યા છે એવા કમલમમાં કે પોતાનું ઘર હંમેશા નરેન્દ્રભાઈ માનતા હોય છે પોતાના ઘરમાં આવીને જે આનંદ થતો હોય છે એવી લાગણી માનની વડાપ્રધાનશ્રી સાથે અમે જોઈ અમને ખુશી છે કે કાર્યકર્તા તરીકે અવડા મોટા નેતા દેશના અને વિશ્વના વૈશ્વિક નેતા એ કમલમમાં આવીને અનેક વાતો અનેક ચર્ચાઓ જેમણે એમના જીવન દરમિયાન જે બની હોય એમની પણ ખૂબ સરસ મજાના વાતાવરણની અંદર એમ કહી શકાય કે ઇન્ફોર્મલ સહજ અને સરળતાથી નરેન્દ્રભાઈને મળવાનો મોકો અમને મળ્યો અમારા માટે સૌભાગ્યની બાબત છે અમારી વિનંતી અમને સ્વીકારી એટલે માનની વડાપ્રધાનશ્રીનો અમે હૃદયપૂર્વક કોર કમિટી વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું કેન્દ્ર સ્થાન અને એના થકી વ્યવસ્થાના ભાગરૂપે કામ કરતા સૌ આગેવાનો એ કાર્યકર્તા વતી અમે આભાર માનીએ છીએ જ્યારે સ્વાભાવિક છે નરેન્દ્રભાઈ આવતા હોય છે ત્યારે સંગઠન એનો આત્માને જીવ બને છે ખૂબ બધી બાબતોને વાતોમાંથી પણ શીખવાનું અને જાણવાનું એ સતત નરેન્દ્રભાઈમાંથી મળતું હોય છે દુનિયાની સૌથી મોટી વૈચારિક કોઈ ફેક્ટરી અથવા તો કોઈ મોટું કારખાનું હોય હું માનું છું કે નરેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈની અંદર પડેલી વાત વિચાર અને સમાજ માટેની સેવાનો ભાવ કે આજે અમે અનુભવ્યો છે અમને આનંદ છે કે આવા મોટા નેતાના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે સૌ કામ કરી રહ્યા છે અનેક જૂના લોકો જે આજે હયાત નથી એવાને પણ એમણે યાદ કર્યા છે અનેક વાતો વાગોળી છે અનેક સંઘર્ષોની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે મોટીથીને સમાજે જે રીતે આશીર્વાદ આપ્યા એ પણ ખૂબ મોટી બાબત એ રાજ્યમાં ને દેશમાં છે ત્યારે અમને આનંદ છે ઘણી બધી વિગતો સાથે માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનની પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીએ પણ સંગઠન અને સરકારની જે ગતિવિધિ અને કામગીરી ધ્યાને મૂકવાની છે એ પણ મૂકી અમને આનંદ છે કે બંને કામગીરીઓને માનની વડાપ્રધાનશ્રીએ સરાહના કરી છે વધાવી છે અને સરસ મજાનું ભારતીય જનતા પાર્ટીનું અને સરકારનું કામ એ પ્રજાજન સુધી પહોંચે અને વધારેમાં વધારે સેવાનો ભાવ સેવાનો વિચાર એ ભારતીય જનતા પાર્ટીનો ધ્યેય છે ત્યારે હજી પણ નથી પહોંચ્યું ત્યાં ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ વધારે પ્રબળ રીતે પહોંચે એના માટેનું પણ માર્ગદર્શન એ અમને મળ્યું છે 20 વર્ષમાં રાજ્યનો થયેલો વિકાસ સ્વાભાવિક છે અનેક સિનિયર લોકો અનેક મંત્રીઓ પૂર્વ મંત્રીઓ સિનિયર આગેવાનો મહામંત્રીઓ આ બધા જ હોય ત્યારે જે કરવટ ગુજરાતે બદલી છે દેશે જે કરવટ લીધી છે સમાજને જેની અનુભૂતિ છે તમામ વર્ગ હોય એ ગામ હોય ગરીબ હોય દલિત હોય આદિવાસી હોય પીડિત હોય શોષિત હોય બહેન હોય વૃદ્ધ હોય એમના જીવનનો બદલાવ એની ખૂબ વિશદ ચર્ચાઓ બધા લોકોએ ધ્યાનમાં જે જે આવ્યું એ મૂકી અને ખુશીની વાત છે કે બધામાં જે પ્રકારની સ્વીકૃતિ જનતા જનાર્દનમાં છે યુવાનોને પણ લાગી રહ્યું છે કે ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી કે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જ્ઞાન વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગ સાથે એ સુપેરે રીતે અમે બધાએ અમે વાતો મૂકીને રાજ્યની સરકાર રાજ્યની ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકર્તાઓ એમનો પરિશ્રમ અને એના આધાર ઉપર જ્યારે ચૂંટણી છે ત્યારે માત્ર ને માત્ર વિકાસ એ જ હંમેશા અમારો એજન્ડા રહ્યો છે નરેન્દ્રભાઈએ પણ વિકાસ નામનો શબ્દ એ સૌ પ્રથમવાર જાહેર જીવનમાં કે સરકારમાં એમણે આપીને જનતા જનાર્દનનો આશીર્વાદ એ સતત ને અવિરતપણે એ તમામ રાજ્યો હોય ગુજરાત હોય ને દેશમાં એ વિકાસમાં જ બધા પ્રશ્નોનું સમાધાન છે અને એ વિકાસ એ અમારો હાર્દ છે અમારું હૃદય છે એ હંમેશા અગ્રેસર હોય છે એ એજન્ડા સાથે જનતા જનાર્દનને હજી નથી પહોંચ્યો ત્યાં વિકાસ પહોંચાડીને પહોંચ્યો છે ત્યાં વધારે અને મજબૂત કરીને આ વિકાસના એજન્ડા સાથે ભારતીય જનતા પાર્ટીની કોર કમિટીના લોકોએ માર્ગદર્શન લીધું છે અને વિકાસ એ હંમેશા દરેક વ્યક્તિ માટે મહત્ત્વનો હોય છે ત્યારે રાજ્યમાં 20 વર્ષ મેં કહ્યું એમ નરેન્દ્રભાઈના 8 વર્ષ અને એનો બદલાવ એમની અનુભૂતિ સામાન્ય જનતા એ પહેલાં કેવી રીતે રહેતા આજે કેવી રીતે રહે છે કેવી રીતે ખાય છે કેવી રીતે પોતાનું ભરણપોષણ કરે છે કેવા વાતાવરણમાં રહેતા કેવી વ્યવસ્થાઓમાં રહેતા આજે કેવી વ્યવસ્થાઓ છે ન માત્ર માળખાકીય સામાજિક વ્યવસ્થાનો પણ બદલાવ એમની અનુભૂતિ એ રાજ્યની જનતા કરી રહી છે એની પણ અમારા સૌ મેમ્બરોએ એ સાહેબ સમક્ષ વાત મૂકી દાખલા તરીકે ગામડાની અંદર વ્યવસ્થાઓ ગામડાની અંદર કપડાં લત્તા ખાવા પીવાની વ્યવસ્થા અન્ય વ્યવસ્થાઓ માળખાકીય સુવિધાઓ વિકાસની વ્યવસ્થાઓ જીવન જરૂરી ચીજ વસ્તુઓ આ તમામ બાબતો એની પણ વિશદ વિષયો મૂકીને હજી પણ એને વધારે લોકો સુધી પહોંચાડીને પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટી
એ આદરણીય નરેન્દ્રભાઈ જેવું નેતૃત્વ મળ્યું છે ત્યારે એમના નેતૃત્વની અંદર રાજ્ય અને દેશ હજી પણ વધુ પ્રગતિ કરે અને જનતા જનાર્દનના અમને ચોક્કસ આવું એવું અમૂલ્ય નેતૃત્વ એ ગુજરાત માટે ભાગ્ય છે, ગુજરાતની જનતા માટે ભાગ્ય છે કે દેશના વડાપ્રધાન છે અને ક્યારેય ન થયું હોય એ પ્રકારના સીમાચિહ્નરૂપ દુનિયા જોઈ શકે. દુનિયા તુલના કરે તો પણ ભારત એ તમામ પ્રકારે નંબર વન હોય એવા નેતૃત્વની અંદર અમે લડવા જઈ રહ્યા છીએ. ખૂબ તો હવે નજર કરીએ સમાચાર સુપરફાસ્ટ પર. પ્રધાનમંત્રી મોદીએ 92મી વખત કરી મન કી બાત, જળ સંચય, કુપોષણ મુક્તિ સહિતના મુદ્દાઓ પર કરી વાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વડસરની લીધી મુલાકાત, વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. વડસર ગામ જેડવા તળાવના નવીનીકરણ અને બ્યુટીફિકેશન કાર્યનું કર્યું ખાતમુહૂર્ત. અમિત શાહે વડસરમાં 500 વર્ષ જૂનું મંદિરમાં સૂંઢ વગરના ગણપતિને દર્શન કર્યા. વડસરને 4 કરોડ રૂપિયાની ભેટ વિકાસ અર્થે આપી, ઉપરાંત 6.5 કરોડના ખર્ચે તળાવ બનાવાશે. અમિત શાહે વડસરમાં વિશાળ જનસભાને સંબોધિત કરી કહ્યું, પીએમએ આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે દેશના દરેક જિલ્લામાં શરૂ કરી છે 75 તળાવની કામગીરી, જે અંતર્ગત ગાંધીનગરમાં 3 એકરથી મોટા તળાવને બનાવાશે સુંદર. તળાવમાં વોકિંગ ટ્રેક, ચિલ્ડ્રન અને સિનિયર સિટીઝન પાર્ક એરિયા હશે. ઓપન જીમ એરિયા, જળચર પ્લાન્ટેશન એરિયા, ટાપુ અને મિયાવાકી ફોરેસ્ટ એરિયા પણ હશે. અમિત શાહની હાકલ, તળાવને સાચવવાની જવાબદારી અને જળ બેંક બનાવવાનો વિચાર આજની પેઢીએ કરવો પડશે. આનંદમ ગ્રુપના અનિલભાઈએ તળાવના વિકાસની જવાબદારી લીધી. ગાંધીનગર નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં પ્રથમ પદવીદાન સમારંભ યોજાયો. ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી. દીક્ષાંત સમારંભમાં 1132 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરાઈ. ભારત સરકારના નેતૃત્વમાં 3 પરિવર્તન થવા જઈ રહ્યા હોવાનો ગૃહમંત્રી અમિત શાહે કાર્યક્રમમાં કર્યો ઉલ્લેખ. આવનારા દિવસોમાં ભારત સરકાર આઈપીસી અને સીઆરપીસીના કાયદાઓમાં કરશે બદલાવ. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખની ચૂંટણીને લઈને મોટા સમાચાર. 17 ઓક્ટોબરે યોજાશે અધ્યક્ષની ચૂંટણી. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયો પર 17 ઓક્ટોબરે મતદાન થશે. કોંગ્રેસ અધ્યક્ષની ચૂંટણી માટે 22 સપ્ટેમ્બરે જાહેરનામું બહાર પડાશે. 24 સપ્ટેમ્બરે નામાંકન કરી શકાશે. સીડબ્લ્યુસીની બેઠકમાં ચૂંટણીની તારીખો પર કરાયો નિર્ણય. ગાંધીનગરમાં ચૂંટણી પહેલા પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા સરકાર તત્પર. પ્રજાના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સરકારે કમિટીની કરી રચના. જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, બ્રિજેશ મિર્જા, હર્ષ સંઘવીનો કમિટીમાં સમાવેશ. સમાજ કે વર્ગને સ્પર્શતી સમસ્યાઓનું નિરાકરણ લાવવા સરકાર પ્રયત્નશીલ. કમિટીમાં મુકાયેલા મંત્રીઓ પ્રજાના વિવિધ પ્રશ્નોનો લાવશે ઉકેલ. સીએમની ફાઇનલ મંજૂરી લીધા બાદ મંત્રીઓ લાવશે વિવિધ પ્રશ્નોનું નિરાકરણ. વિધાનસભાની ચૂંટણીને લઈને ભાવનગર કોંગ્રેસ સેક્શનમાં મતદારોને આકર્ષવા કોંગ્રેસ ઘોષણાપત્ર જાહેર કર્યું. ધારાસભ્ય બ્રિજ ઠુમ્મરની હાજરીમાં ઘોષણાપત્ર રજૂ કરાયો. કોંગ્રેસના ઘોષણાપત્રમાં આરોગ્ય અને શિક્ષણને લઈને ગેરંટી. આરોગ્ય અને શિક્ષણ લોકોને વિનામૂલ્ય અપાશે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ ખતમ કરવાની કોંગ્રેસની ખાતરી. નોકરીઓમાં લોકોને સીધી ભરતી કરવા ઘોષણાપત્રમાં ઉલ્લેખ. સુરતમાં પાસની તિરંગા યાત્રા નીકળી. પાસ દ્વારા આયોજિત યાત્રામાં પાટીદાર સમાજના લોકો જોડાયા. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ પાટીદારોને યાત્રામાં જોડાવા કરી હાકલ. પાટીદાર અનામત આંદોલન સમિતિએ કર્યું તિરંગા યાત્રાનું આયોજન. અનામત આંદોલનના 7 વર્ષ પૂર્ણ થતા પાસ કન્વીનર અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં તિરંગા પદયાત્રા યોજાઈ. સુરતમાં કિરણ ચોકથી સરદાર પટેલ પ્રતિમા માનગઢ ચોક સુધી તિરંગા પદયાત્રા યોજાઈ. 10,000થી વધુ પાટીદાર યુવાનો જોડાયા. વિધાનસભા ચૂંટણીને લઈને પાસ સંગઠન રાજકારણમાં સક્રિય થયું. પાસ નેતા દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરીને અનામત આંદોલનના 23 આગેવાનો પણ ઉમેદવારી નોંધાવશે એવી જાણકારી આપી. સંખ્યા હજુ પણ વધવાની શક્યતાઓ વ્યક્ત કરી. સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોરનો મુખ્યમંત્રીને પત્ર. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરવા પત્ર લખ્યો. ખેડૂતોના પાક નુકસાનીનો પત્રમાં ઉલ્લેખ. ખેડૂતોને સહાય ચૂકવવાની કરી માંગ. સાબરકાંઠાના હિંમતનગરમાં અર્બુદા સેનાનું જિલ્લા સંગઠન જાહેર કરાયું. જિલ્લા પ્રમુખ તરીકે
શૈલેષ પટેલ અને અરવલ્લી જિલ્લા પ્રમુખ તરીકે મનીષ પટેલની નિમણૂક કરાઈ. વિધાનસભાની ચૂંટણીને લઈને અર્બુદા સેનાએ તૈયારીઓ શરૂ કરી. અર્બુદા સેનાનો વિરોધ કરનારા લોકો પર વિપુલ ચૌધરીએ પ્રહાર કર્યો. કહ્યું કેટલાક લોકોને પોતાનો ગરાસ લૂંટાઈ જવાનો ભય. અર્બુદા સેના આગામી સમયમાં ચૌધરી સમાજના લોકોને સંગઠિત કરવાની કામગીરી કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ફરી એકવાર વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. 30 અને 31 ઓગસ્ટથી થશે વરસાદ. ઓગસ્ટના અંતમાં ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ રહેશે. વરસાદનું જોર 30 અને 31 ઓગસ્ટથી સપ્ટેમ્બરના પહેલા સપ્તાહ સુધી રહેશે. 8 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર વચ્ચે પણ વરસાદની શક્યતા. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી ભેજનું પ્રમાણ રહેશે. રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. લાંબા વિરામ બાદ ખીરસરા અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. વાતાવરણમાં ઠંડક પ્રસરી. નર્મદા ડેમની સપાટી 136.69 મીટરે પહોંચી. ડેમમાં 81,490 ક્યુસેક પાણીની આવક. ડેમમાંથી 81,184 ક્યુસેક પાણીની જાવક. બનાસકાંઠાના ડીસામાં મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓની બેઠક. બનાસ નદીમાં ન જવા માટે તંત્રએ પાબંદી લગાવી. પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી લીઝ બંધ રાખવા સૂચના. રૂરલ પોલીસને સઘન પેટ્રોલિંગ માટે સૂચના અપાઈ. અરવલ્લીમાં વરસાદને કારણે માલપુરના કાનેરા ગામે માટીનું મકાન ધરાશાયી. લાઈવ વિડીયો આવ્યો સામે. પરિવારના 6 સભ્યોનો આબાદ બચાવ. ગરીબ ખેત મજૂરનો આશરો છીનવતા તંત્ર પાસે યોગ્ય વળતરની માંગ. ડાંગમાં વઘઈના ગીરાધોધ ખાતે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા. નાયગ્રા ધોધ તરીકે ઓળખાતા ડાંગના ગીરાધોધે વરસાદમાં નયનરમ્ય રૂપ ધારણ કર્યું. ખાદ્યતેલના ભાવમાં ઘટાડો. સિંગતેલની કિંમતમાં 2 દિવસમાં 40 રૂપિયાનો તો કપાસિયા તેલની કિંમતમાં 15 રૂપિયાનો ઘટાડો થયો. સિંગતેલના ડબ્બાની કિંમત 2855થી 2905 રૂપિયા તો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2450થી 2500 રૂપિયા થયો. જૂનાગઢમાં ગિરનાર રોપવેમાં ઓનલાઈન બુકિંગ થઈ શકશે. રોપવે કંપનીએ પ્રવાસીઓની સુવિધામાં વધારો કર્યો. 1 સપ્ટેમ્બરથી રોપવેની ઓનલાઈન બુકિંગ થઈ શકશે. ભારતીય કિસાન સંઘના ખેડૂતોનું આંદોલન 4 દિવસથી યથાવત. વિવિધ જિલ્લાના ખેડૂતો પહોંચી રહ્યા છે ગાંધીનગર. સરકારને સદબુદ્ધિ માટે યજ્ઞનું કર્યું આયોજન. રાજકોટ જિલ્લા પંચાયતમાં આરોગ્યકર્મીઓના ધરણા. જિલ્લા પંચાયતના આરોગ્યકર્મીઓ છેલ્લા 20 દિવસથી છે હડતાળ પર. પડતર માંગણીઓ ન સ્વીકારાતા કર્મીઓમાં રોષ. બહેચરેકમાં ટેકનિકલી કેડર ગણવા માટે થયેલા ઠરાવનો હજુ સુધી અમલ ન થતા રોષ. ટેકનિકલી કેડર ગણી 2800નું ગ્રેડ પે આપવાની માંગણી. રાજકોટમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કારીગરી. શહેરના મોટા શોરૂમ, હોસ્પિટલ, સિનેમા અને અપાર્ટમેન્ટમાં મચ્છરોના બ્રિડિંગ મળ્યા. 28 આસામીઓને ફટકારાઈ નોટિસ. શહેરમાં વકરતા રોગચાળાને લઈને મહાનગરપાલિકા આરોગ્ય વિભાગનું ચેકિંગ. મનપા દ્વારા અનેક હોસ્પિટલોને નોટિસ અપાઈ. અમદાવાદ પાસપોર્ટ કચેરી દ્વારા અમૃત સમાધાન કેમ્પનું આયોજન. કેમ્પને મળી ભારે સફળતા. 1000થી વધુ અરજદારોએ લીધી મુલાકાત. 400થી વધુ અરજીઓ સ્થળ પર જ કરાઈ મંજૂર. અમદાવાદના અટલ બ્રિજના લોકાર્પણ બાદ બીજા જ દિવસે લોકોની ભીડ જામી. બ્રિજને જોવા મોટી સંખ્યામાં અમદાવાદીઓ રવિવારની મજા માણવા ઉમટ્યા. વલસાડના પારડી નજીક કારમાંથી મળ્યો ગાયિકા વૈશાલી બલસારાનો મૃતદેહ. મોતના રહસ્યને ઉકેલવા પોલીસ તપાસનો ધમધમાટ. 4 દિવસમાં વલસાડ પોલીસે 250 કિલોગ્રામ જેટલો ગાંજો ઝડપી પાડ્યો. વલસાડ ગ્રામ્ય પોલીસે ડુંગળી હાઈવે પરથી 176 કિલો અને વલસાડ એસઓજી પોલીસે ધરમપુર ચોકડી પાસેથી ગાંજો પકડ્યો. એસઓજી પોલીસે કારમાં બનાવેલ ચોરખાનામાંથી 81 કિલો ગાંજો કર્યો જપ્ત. મહેસાણાના વિસનગરમાં 13 કિલો ગાંજો પકડાયો. 1,38,000ની કિંમતના ગાંજા સાથે બે આરોપી પકડાયા. મહેસાણા એસઓજીએ ફકીર તાજ મહંમદ અને ફકીર જાન મહંમદ નામના બે આરોપીની ધરપકડ કરી. અરવલ્લીમાં સાંઠવા પોલીસ સ્ટેશનમાં માર મારવાનો મામલો. માર મારનાર સામે ગુનો નોંધી 6 લોકો સામે ફરિયાદ દાખલ. રણેચી, વાલની, મુવાડી, સાંઠવા ગામના ઈસમો સામે ગુનો નોંધાયો. રાજકોટ પોલીસે જાહેરમાં છરી ઉડાવી આતંક મચાવનાર શખ્સને પકડી પાડ્યો. આરોપી પારસ ભાવસિંહ
બરેડિયા શખ્સ પોલીસની પકડમાં. વડોદરાના પાદરામાં મંદબુદ્ધિ યુવતી સાથે દુષ્કર્મ. 62 વર્ષના વૃદ્ધે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ આચરીને યુવતીને માર માર્યો. યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ. પોલીસે આરોપીની કરી ધરપકડ. સુરતમાં પત્ની અને સાડાના ત્રાસના કારણે યુવકે કરી આત્મહત્યા. સુસાઇડ નોટમાં કર્યા ચોંકાવનારા ખુલાસા. પ્રેમલગ્ન કરનાર યુવકની મુસ્લિમ પત્ની અને તેનો ભાઈ બળજબરીપૂર્વક ગૌમાંસ ખવડાવીને ધમકી આપતો હોવાનો આરોપ. બનાસકાંઠાના ધાનેરાના જડિયા પાસે ગૌરક્ષકોએ વાછરડા ભરેલી ટ્રક ઝડપી. ગૌરક્ષકોએ ટ્રક ઝડપી પોલીસને જાણ કરી ટ્રકમાંથી મોટી સંખ્યામાં વાછરડાઓને મુક્ત કરાવ્યા. અરવલ્લી બાયડના જૂના વાસણીમાં મહિલાનું વીજકરંટથી મોત. 20 વર્ષીય પરિણીતાનું મોત. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. અમદાવાદના ગોમતીપુરમાં યુવકે જાહેરમાં એસિડ પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. સારવાર દરમિયાન યુવકનું હોસ્પિટલમાં મોત નિપજ્યું. મૃતક યુવક જે કંપનીમાં કામ કરતો હતો તે કંપનીમાં માલિકે યુવક પર ચોરીનો લગાવ્યો હતો આરોપ. કંપની માલિકે યુવક પર ચોરીનો આરોપ મૂકતા યુવકે આપઘાત કર્યો. કંપની માલિક મૃતકને માનસિક રીતે હેરાન કરતો હોવાનો આક્ષેપ. યુવકનું મોત થતાં મૃતકની પત્નીએ ચાર લોકો સામે દુષ્પ્રેરણાની ફરિયાદ દાખલ કરી. પોલીસે ફરાર આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી. બનાસકાંઠામાં લાખણીના ગોઢા ગામ પાસે રેલવે ફાટક પર અજાણ્યા યુવકની આત્મહત્યા. યુવકે ટ્રેન નીચે પડતું મૂકીને આપઘાત કર્યો. અગમ્ય કારણોસર આત્મહત્યા કરી હોવાની ચર્ચા. ટ્રેન ઉભી રહેતા દિશા થરાદ માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો. વલસાડના પારડી પાસે નદી કિનારા પર બંધ કારમાંથી મહિલાનો મૃતદેહ મળ્યો. પોલીસે મહિલાના મોત મામલે તપાસ હાથ ધરી. મૃતક મહિલા મિત્રને મળવા જવાની બહાને ઘરથી નીકળી હતી. બનાસકાંઠાના કાંકરેજમાં બનાસ નદીના પટમાંથી બાળકનો મૃતદેહ મળ્યો. શનિવારે પાણીના પ્રવાહમાં તણાયો હતો બાળક. બાળકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો. રાજકોટના જેતપુરમાં ખાડીમાં ડૂબી જવાથી 9 વર્ષના બાળકનું મોત. દેરડી ધાર પાસેથી ખાડીમાં બાળકને ડૂબવાની જાણ થતાં સ્થાનિકોએ મૃતદેહને ખાડીમાંથી બહાર કાઢ્યો. મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસ તપાસ હાથ ધરી. રાજકોટ શાપર વેરાવળમાં યુવકે કર્યો આપઘાત. ફાઇનાન્સ ઓફિસમાં કર્મચારી યુવકનો આપઘાત. સગાઈ કરેલી યુવતીને ઓડિયો મેસેજ કર્યો. ઓડિયો મેસેજ કર્યા બાદ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. સુરેન્દ્રનગરમાં લીંબડીના પાણશીણા પોલીસ સ્ટેશનના કર્મચારી કરી હત્યા. આત્મહત્યા. રેલવે ટ્રેક પર પડતો મૂકીને કર્યો આપઘાત. માથાભારે કેદીઓ દ્વારા અપાયેલ બેફામ ગાળોથી લાગી આવતા પગલું ભર્યું હોવાની ચર્ચા. સુરતમાં મુસ્લિમ પત્ની અને સાડાએ ગૌમાંસ ખવડાવતા પતિની આત્મહત્યા. આપઘાત કરતા પહેલા લખેલી ચિઠ્ઠીથી આપઘાતના કારણની જાણ થઈ. મિત્ર મારફતે મૃતકના ભાઈને આપઘાતની ખબર પડતા મૃતકની માતાએ પત્ની અને તેના ભાઈ સામે ઉધના પોલીસમાં ફરિયાદ કરી. મોરબીમાં યુવકને આડેધડ છરીના ઘા મારવાના પ્રકરણમાં યુવકનું સારવારમાં મોત. યુવકનું રાજકોટની હોસ્પિટલમાં મોત નિપજ્યું. હત્યારાઓની બહેન સાથે ફોન પર વાત કરતા યુવકની હત્યા કરી. પોલીસે તપાસ શરૂ કરી. પોરબંદરના રાણાવાવના ઝરડીસીમ વિસ્તારમાં દીકરાએ મળીને પિતાની હત્યા કરી. દારૂ પીને માતા અને ભાઈને મારતા પુત્રે કુહાડીથી પિતાની હત્યા કરી નાખી. પોલીસે કડક પૂછપરછ કરતા પુત્રએ હત્યાની કબૂલાત કરી. જૂનાગઢમાં અંતિમ સંસ્કારમાં એક યુવકની હત્યા. કેટલાક લોકો એક સાથે મળીને એક યુવકની હત્યા કરી દીધી. માતાના મૃત્યુ બાદ અંતિમ ક્રિયામાં ભાઈઓ વચ્ચે બબાલ થતા હત્યા કરાઈ. હત્યા મામલે પુત્રએ પોતાના પિતરાઈ ભાઈઓ સામે હત્યાનો ગુનો દાખલ કરાવ્યો. હત્યા મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અમદાવાદ પોલીસે મોબાઈલ ઝૂંટવી તથા ચોરી કરતી ગેંગ ઝડપી પાડી. રાહદારીઓને ટાર્ગેટ કરી મોબાઈલની લૂંટ કરતી હતી ગેંગ. રાજ્યમાં ચોરીના મોબાઈલ સસ્તા ભાવે કરતા હતા વેચાણ. પોલીસે ટોળકી સાથે 58 મોબાઈલ જપ્ત કર્યા. અમદાવાદ એસઓજીએ 5 આરોપીઓની કરી ધરપકડ. 5 આરોપીઓમાં 2 આરોપીઓ રિક્ષા લઈ ચોરી કરતા અને ફરાર થઈ જતા. આરોપીઓની તપાસ થતા 9 જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાયો. બનાસકાંઠાના ભાભરમાં મીઠા ગામે અંધશ્રદ્ધાના નામે છેતરતી ટોળકી ઝડપાઈ. ગ્રામજનોએ રિક્ષા ચાલક સહિત 4 ઠગને પકડી પાડ્યા અને પોલીસને હવાલે કર્યા. અત્યાર સુધી 1.30 લાખની ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું. પોલીસ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. અમદાવાદમાં 12 જુગારીઓ પકડાયા. 1.35 લાખના મુદ્દામાલ સાથે 12 જુગારીઓની દાણીલીમડા પોલીસે કરી ધરપકડ.
અમદાવાદના નરોડામાં વૃદ્ધાના ગળામાંથી 50,000ની સોનાની ચેઇન લૂંટીને ચોરો ફરાર, નરોડા પોલીસે તપાસ હાથ ધરી. અમદાવાદમાં ચાંદખેડામાં પાર્ક કરેલી કારમાંથી દારૂ મળ્યો. 43,000ની કિંમતની દારૂની 61 બોટલો ઝડપાઈ. ચાંદખેડા પોલીસે તપાસ હાથ ધરી. સુરતમાં વરાછાની સત્તાધાર સોસાયટીમાંથી 133 નંગ દારૂની બોટલો મળી. 3 લોકો દમણથી દારૂનો જથ્થો લઈને આવતા દારૂના વેચાણ પહેલા જ પોલીસે જથ્થો જપ્ત કર્યો. પોલીસે આરોપીઓની ધરપકડ કરી. અરવલ્લીના ભિલોડામાં સુનસર ધોધ જોવા ગયેલા પ્રવાસીની કારમાંથી ચોરી. ગાડીના કાચ તોડી અંદરથી રોકડ અને અન્ય ચીજવસ્તુની ચોરી કરી. 80,000થી વધુની ચોરી કરી તસ્કરો ફરાર. ભિલોડા પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.